सुप्रभातम विद्यार्थी मित्रों, शांति निकेतन शिक्षण संकुल में आपनो हार्दिक स्वागत करूँ छू। आज अपने धोरण सात में संस्कृत विषय विषय अभ्यास करीशू। तो अपने धोरण सात में पाठ त्रण कहो अरूप एटले के कोण निरोगी छे, ये गया पीरियड में आपणे ए पाठ जोयो। तो विद्यार्थी मित्रों, तो एनो स्वाध्याय आजे जोवानो छे विद्यार्थी मित्रों। तो एमां जुओ, प्रथम प्रश्न छे, नीचेना शब्दोनुं मोटेथी उच्चारण करो। मात्र एनो उच्चारण एटले के बोलवाना ज छे, पण तमने कह्युं तो ए रीते के स्पष्ट उच्चारण पण जरूरी छे। एवा शब्दो छे एनुं उच्चारण करवानुं छे, हुं तमने अहींया संभळावीश। प्रथम शब्द छे कहो अरुक, पछी छे वैदर्शी, एना पछीनो छे श्रृणोती, हितभुक, हृद्भुक, अनंतरम अने स्वस्थानम। एना पछीनो छे प्रश्न बे, विषयवस्तुना आधारे प्रश्नोना जवाब आपवाना छे पाठना आधारे। तो एमां प्रथम प्रश्न छे, पक्षी किम वदती, એટલે કે પક્ષી શું બોલે છે? તો અહીંયા એનો ઉત્તર થાય છે, પક્ષી વદતી કહ અરૂપ ઇતિ। પછીનો પ્રશ્ન છે, પક્ષી વને કુત્ર ઉપવિશતી, એટલે કે એનો ગુજરાતી આ છે, પક્ષી વનમાં ક્યાં બેસે છે? તો અહીંયા શું આવશે જવાબ મિત્રો? હા, તો પક્ષી વને વૃક્ષે ઉપવિશતિ। એના પછીનો પ્રશ્ન છે, વૃક્ષસ્ય અધઃ કહ અસ્તિ, એટલે કે વૃક્ષની નીચે કોણ છે? તો એનો જવાબ છે, વૃક્ષસ્ય અધઃ વૈદર્શી વાગ્ભટઃ અસ્તિ। પછીનો પ્રશ્ન છે, ઋષિ કિમ વદતી, એટલે કે ઋષિ શું બોલે છે? તો જવાબમાં આવશે, ઋષિ વદતી હિતભુક મિતભુક હૃદભુક અસ્તિ સહ અરુક ભવતી ઇતિ। એના પછીનો પ્રશ્ન છે, સંતુષ્ટ પક્ષી કુત્ર આગચ્છતિ, એટલે કે સંતોષ પામેલો પક્ષી ક્યાં આવે છે? તો એના જવાબમાં આવે છે મિત્રો, સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ। એના પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ત્રણ, પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને નીચેની ખાલી જગ્યામાં લખો। તો ક્રિયા આધારિત એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ક્રિયા એટલે કે જવું, ખાવું, પીવું, રમવું, કરવું, એ બધી જ ક્રિયા થાય છે, એ બધી જ શું થાય છે? ક્રિયા થાય છે। તો આ જે હું બોલી એ બધી જ ક્રિયા છે, તો એવી ક્રિયાઓ હું ગુજરાતીમાં બોલી એ તમારે એનો સંસ્કૃત શબ્દ શોધીને લખવાનો છે વિદ્યાર્થી મિત્રો। આ કામ તમારે જાતે જ કરવાનું છે। હવે એના પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરવાની છે। વાક્ય રચના કેવી રીતે કરાય એ ઉદાહરણ તમને આપેલું છે। જો ઉદાહરણ શું છે, પક્ષી ખાલી જગ્યા અટતી અને કૌંસમાં શબ્દ આપ્યો છે દ્વારમ, તો ઉદાહરણનો જવાબ જે આપેલો છે કે પક્ષી દ્વારમ દ્વારમ અટતી, એટલે કે એકમાં અનુસ્વાર કરેલું છે અને એકમાં હલંત લખેલું છે, એ અનુસાર બધા જ ઉદાહરણ મુજબ વાક્ય રચના કરવાની છે મિત્રો। હું તમને એક બતાવું, પછી તમારે નોટબુકમાં તમામ સ્વાધ્યાય લખી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો। તો જો પ્રથમ ખાલી જગ્યા છે,
भिक्षुक खाली जगह गच्छति कौंसमा शब्द आपेलो छे गृहम तो अहिया एवं थशे भिक्षुक गृहम गृहम गच्छति गृहम एट्ले कि हाने माथे मींडू आवशे विद्यार्थी मित्रों ने पछीनु जे छे एमा गृहम ए हलंत अक्षर आवशे भिक्षुक गृहम गच्छति ए अनुसार बीजी खाली जग्याओ तमारे बनावी लेवानी छे विद्यार्थी मित्रों वाक्य रचना। હવે પછીનો પ્રશ્ન છે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો તો જુઓ આ પણ આનું ઉદાહરણ આપેલું છે પક્ષી ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશ્યતિ ચ તો આમાં બે ખાલી જગ્યાઓ છે અને બે વિકલ્પો આપેલા છે વિદ્યાર્થી મિત્રો તો અહીંયા જુઓ કે પક્ષી वनम गच्छति वृक्षे उपविशति च जो विद्यार्थी मित्रों ना समझ पड़े तो तमने अनुवाद पहला करी देवानो के केवी रीते वाक्य रचना बंद बेसती थाय छे ए जोई लेवानो के पक्षी वनमां जाय छे ने वृक्ष पर बेसे छे हवे जुओ ए प्रमाणे विद्यार्थी मित्रों એ પ્રમાણે પ્રથમ ખાલી જગ્યા આપણે જોઈએ છાત્ર ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશ્યતિ ચ કૌંસમાં વિકલ્પ આપેલા છે વિદ્યાલય અને આસનમ તો પ્રથમ ખાલી જગ્યામાં શું આવશે છાત્ર વિદ્યાલયમ ગચ્છતિ આસનમ ઉપવિશ્યતિ ચ એટલે કે વિદ્યાર્થીઓ શાળામાં જાય છે અને આસન પર બેસે છે આ અનુસાર બીજી ખાલી જગ્યાઓ પણ તમારે કરી દેવાની છે વિદ્યાર્થી મિત્રો તો અહીંયા આ પાઠનો સ્વાધ્યાય પૂરો થાય છે તમારે એ તમામ સ્વાધ્યાય પૂર્ણ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ લો પ્રથમ ખાલી જગ્યા હું ફરી સમજાવી દઉં કે છાત્ર વિદ્યાલયમ આવશે એટલે કે અનુસ્વાર આવશે ગચ્છતિ અને આસ ને ઉપવિશ્યતિ બરાબર છે વિદ્યાર્થી મિત્રો તો આ સ્વાધ્યાય તમારે આખો નોટબુકમાં લખી દેવાનો છે વિદ્યાર્થી મિત્રો